मन माजीली रंग रसीली छे गर्वीली सहज हठीली नमणी तो ए बिजली जेवी माथा भारे रण चंडी माथा भारे मंजुला तुम रे माथा भारे मंजुला माथा भारे मंजुला समाज मां काया बजा नु दुष्ण फैलाओ छो लोगों नी मजबूरी नो फायदो उठाओ छो अने पाछा समाज मां इज्जतदार नागरिक होय ए रीते जीवा मांगो छो शरम आवी जोए तमने हां मंजुला बेन एमने शरम नहीं आवे આવો ઇન્સ્પેક્ટર સાહેબ તમારી જ રાહ જોતા તમે લઈ જાઓ અમને એમના અસલ ઘરમાં જેલમાં ચલો મેડમજી યુ આર અન્ડર અરેસ્ટ અને તમે પણ એ ઇન્સ્પેક્ટર તું મને પકડીશ જાણતો નથી હું કોણ છું ખરેખર તમે નથી જાણતા કોણ છે અરે જાગૃતિ બેન જાગૃતિ મહિલા મંડળના પ્રમુખ યસ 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 શું સમાજ સેવા કરે છે વાહ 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 અને તમને ખબર છે ઇન્સ્પેક્ટર સાહેબ એમની સેવાનો વિડિયો તો આખા અમદાવાદમાં ફરતો થઈ ગયો છે બોલો આખા અમદાવાદમાં પણ આટલી વારમાં કેવી રીતે કેચઅપ કેચઅપ પર Oh, you know, Jagruti, but I love chats up. And our video and film, mom, tarat ne tarat upload thai jai. And our birth to upload thai gao chai. And loko joi ne maja kari raya chai. And tamari seva na vakhan par. But haji, amare vadare vakhan karva chai. Inspector sahib, emne lehi jau. Emne asal gare, emne sasre. Are tya, emne mitro sneho bada raha jota ashe. Lehi jau. Chalo. તમારી વાત સાચી છે હા પણ સુનેઓ આમાં આપણી બહેનોનું પણ વાંક છે બહેનો આવા ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે માન્યું ગરજને કારણે ખોટી વાત છે અને ગેસનો હંમેશા સમજી વિચારીને ઉપયોગ કરવો જોઈએ રસોઈ બનાવતી વખતે બીજા કોઈ કામ ન કરવા જોઈએ જેવા કે ટીવી જોવું બહેનપણી સાથે ફોન પર વાત કરવી છોકરાઓને ભણાવવા નહીં એકવાર રસોઈ થઈ જાય પછી બાકીના કામ કરવાના તો ગેસ બચશે અને હંમેશા યાદ રાખજો રસોઈ બનાવતી વખતે વાસણ ઢાંકીને બનાવો તો ગેસ ઓછો વપરાશે અને બચત થશે અને હા જ્યારે પણ તમારા ઘરમાં ગેસનો બાટલો આવે ત્યારે એનું વજન તપાસી લો કે ક્યાંક ઓછો તો નથી ને જો આવી સાવચેતી રાખીશું તો ઊર્જાની બચત થશે દેશને અને આપણને સૌને ફાયદો થશે અને હા મમ્મીજી એક વાત તો કહેવાની રહી જ ગઈ આપણે ટાઈમ ટુ ટાઈમ છે ને ગેસના બાટલામાં કેટલો ગેસ છે ને એ સમયસર ચેક કરતું રહેવું જોઈએ એ કઈ રીતે કરવાનું આ તો બહુ સિમ્પલ છે ગેસના બાટલાનું ઢાંકણું ખોલીને આ મારા આવશે બૂમ સોનિયા બહુ તમે બોલો બહુ ચાલો આજે ઘરનું ખાવાનું ખાઈએ ચાલો ચાલો એ મલિયા ભાઈ અમનું શું કરું મને તો લાગે છે હવે ગરમા ગરમ ચા એમ જવા દે શરમ નથી આવતી તમને
દસ વાર મેં તમને રૂમમાં ઉઠાડ્યા, બહાર મોકલ્યા કે ઠંડી હવામાં જરાક તમારી આંખો ખુલ્લી રહે, તડકામાં તમને આમ કશું દેખાય ને એટલે આમ કરીને જુઓ. ત્યારે અહીંયા ઊંઘી, અરે હું તમારી સાથે વાત. ઊભા થાવ, ઊભા થાવ, પહેલા તમે બેસી જાઓ, બેસી જાઓ. મંજુલા સરખા બેસો. હા હું બેઠો છું, પણ મને જરાક બે ત્રણ કલાક ઊંઘવા દે ને. આંખ ખોલો. હશ, હે ભગવાન, આલો તમે ચા. મંજુલા હજી હમણાં સવારે તો ઊંઘ આવી, જરા ઊંઘવા દે ને. તમે અમેરિકા જઈને શું આવ્યા? અમને હેરાન પરેશાન કરી નાખ્યા છે. આખી રાત ટીવી જુઓ છો, એમાં અમારી ઊંઘ આરામ થઈ ગઈ છે. અરે પણ મંજુલા, હું રાત્રે ટીવી નહીં જોઉં તો શું કરું? ઊંઘ આવતી જ નથી. તમે અમેરિકા ગયા ત્યાં દિવસે ઊંઘતા હતા? ના, આખો દિવસ તો ફરવામાં જાય. જરાક મોટલમાં જઈને માળા પડીએ ને એટલે ભાવેશ આવીને દરવાજા ઠોકે, ચલો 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 બધા તૈયાર થઈ જાઓ, 15 મિનિટમાં નીચે વાન આવશે, 10 મિનિટમાં નીચે આવી જાઓ. બોલો આવું. તમે આખું અમેરિકા જોઈ લીધું? હા. બોલ, અત્યારે પણ હું આમ આંખો બંધ કરું ને તો મને અમેરિકા જ દેખાય. આ ભારત છે ભારત. હવે અહીંયા ભારતમાં તમે દિવસે શેના ઊંઘો છો? પહેલાના દિવસ જતા હો, કેવું સારું લાગે. અરે આવીને સીટ તું છાપુ હાથમાં પકડવાનું ને બૂમા બૂમ કરી મૂકવાની, મંજુલા મારી ચા લાવો, મંજુલા મારી ચા, એવા થઈ જાવ. પણ હું બૂમ શું કામ પાડું? અરે તમે બૂમ પાડો તો જ ખબર પડે ને કે સવાર પડી છે. રસિક અને આદિત્યને ખબર પડે કે હા સવાર થઈ ગઈ. હા અચ્છા અચ્છા, એટલે એ લોકો મારી બૂમ સાંભળીને ઉઠે છે? એટલે હું લગભગ પેલું કૂકડાનું કામ કરતો હતો. કૂકડે કૂક. હા તો એટલે એવા જ થઈ જાવ તમે. મંજુલા સાચું કે જા, હું અમેરિકા ગયો તે તને ગમતું હતું? અરે તમે નહોતા ત્યારે અમે લોકો રોજ ઉજાણી કરતા હતા. બાપ તો એટલા ખુશ હતા કે વાત ના પૂછો. રંજન વહુ, સોનિયા વહુ, આદિત્ય, રસી કેટલા ખુશ હતા. અને નિરંજન તો શું તોફાન કરતો હતો. અને આદિત્ય તો તમે ઓળખી ના શકો, એટલો બધો બદલાઈ ગયો તો લાગે જ નહીં કે આપણો આદિત્ય છે આ. એટલે મંજુલા, હું અમેરિકા ગયો એટલે તમને બધાને બહુ ગમતું હતું એમ જ કહેવા માંગી છે તું? હતું હશે, શું રડો છો? દિવસમાં એકવાર અમે ભગવાનનું નામ લેતા હતા, પણ તમને 25 વાર. નિરંજન એમને તો સમજણ જ નહોતી પડતી કે રસોઈમાં શું બનાવું. ખાનાર નહોતા ને. અને આદિત્ય રોજ તમને યાદ કરતો અને મારી પાસે 500 રૂપિયા લઈ જતો. મારા નામે? હા, મને કહેતો હતો મમ્મી પપ્પા બહુ યાદ આવે છે. મારે પપ્પા પાસેથી 15,000 રૂપિયા લેવાના છે ને, એ જ્યારે પાછા આવશે ને ત્યારે હું આ 500 રૂપિયા તમને પાછા આપીશ. અરે મંજુલા, મારે એની પાસે 2,500 રૂપિયા લેવાના છે, એ તને ફોનમાં તો કહ્યું હતું. પણ એ બાને રોજ તમને યાદ તો કરતો હતો. હું સાચું કહું મંજુલા, અમેરિકામાં તમને બધાને હું બહુ મિસ કરતો હતો. અને જ્યાં જ્યાં પણ હું ગયો ને ત્યાં મેં બધાને રોજ કાયમ કીધું છે કે જોજો હું મંજુલા ને મારી બા સાથે જ પાછો આવીશ. હા તે અમે તમને છોડવાના થોડા છીએ. અરે તમારે અમને બધાને અમેરિકા લઈ જવા પડશે, અમારા ગાઈડ બનીને. હા તો તમે આખા અમેરિકાની સફર કરી લીધી છે, એટલે હવે આખા ઘરને અમેરિકાની સફર તમે કરાવશો ગાઈડ બનીને. પણ અત્યારે હું તમારી ગાઈડ છું, તમને હું સફર કરવા લઈ જાઉં છું. ચલો તો ખરા બાથરૂમમાં. નિરંજન, અરે પપ્પા વાળી જલ્દી બહાર નીકળ, મારે અંદર જવું છે. અરે 5 મિનિટ છેલ્લા 1.5 કલાક થી 5 મિનિટ કરે છે, તારી 5 મિનિટ પૂરી થતી નથી, જલ્દી કર બેટા. પપ્પા 10 મિનિટ પહેલા તો 5 મિનિટ કહેતો હતો, હવે 10 મિનિટ. અરે બેટા મારે બાથરૂમમાં આરામથી બેસવું છે, અહીંયા ક્યાં બેસાય એમ નથી. અરે બેટા પલંગ ઉપર બેસાય એમ નથી, જલ્દી બહાર નીકળ, જલ્દી બહાર નીકળ. તમે આ શું કરી રહ્યા છો પેટ પકડીને? રંજન એવું છે કે મારે બાથરૂમમાં અંદર જવું છે. નિરંજન ક્યારનો અંદર ઘૂસી ગયો છે? અરે બાકા બાકા, હા કાટ. નિરંજન બરાબર નાઈને બહાર નીકળજે.
જલ્દી બહાર આવે ને કે તમને કોણે કહ્યું તું ફાકી લેવાનું? અરે તને તો ખબર છે ને કે અઠવાડિયામાં એક વાર હું ફાકી લઈ જ લઉં છું. હા પણ આ વખતે કેમ લેવાનું મન થયું તમને? મને શું ખબર કે ફાકી લેવા માટે નિરંજન ની પરમિશન લેવી પડશે. બહાર નીકળ. ને સર ખાચો. ચાલ હવે નિરંજન, હું તારા માટે દૂધ ને નાસ્તો લઈ આવી છું, એક કરી લે. હા શું જોઈ રહી છે ડાર્લિંગ? તને કેમ આજ પેલા તે મને ક્યારે જોયો ને? જોયો છે ને, બહુ સારી રીતે જોયો છે. પણ પણ શું પણ શું બોલ ને. પણ ચાલે કઈશ ને તો તારું મોઢું ચડી જશે. મોઢું એક મિનિટ, હા એક મિનિટ ભાઈ. નોકરી હોત ને તો તારી ડિમાન્ડ હોત. ડિમાન્ડ હોત તારી? ઓલી બહુ મોટી ડિમાન્ડ હોત તારી? તારે ક્યાંય જવું નથી? આવ્યો ને ગુસ્સો મને ખબર જ હતી. શું ખોટું બોલી હું? અત્યારે આ વાત કરવી જરૂરી હતી? જરૂર છે, કારણ કે બીજું કોઈ તને કહે ને એ પહેલા હું તને કહેવા માંગુ છું. અરે બધા શું? અરે તું શું? આ ઘર શું? આ વસ્ત્રાપુર શું? આ વાત મને આખું અમદાવાદ કહી ચૂક્યું છે. તોય તને અક્કલ નથી આવતી? નહીં આવે, નહીં આવે મને અક્કલ. જા અને સાંભળ, એ મારે કયું કામ ક્યારે કરવાનું છે એ માત્ર હું નક્કી કરીશ. બસ એ ક્યારે નક્કી કરીશ? બસ બહુ જલ્દી મારો સારો સમય આવવાનો છે. એ સમય ક્યારે આવશે? મોટા ભાઈને જઈને પૂછ. તારો સારો સમય ક્યારે આવશે એ હું મોટા ભાઈને જઈને કેમ પૂછું? કેમ તારામાં અક્કલ નથી? ભૂલી ગઈ હવે? અરે મોટા ભાઈ બહુ મોટા જ્યોતિષ છે, અને મોટા ભાઈએ પોતે મને કહ્યું છે, નાનકા બહુ જલ્દી તારો બહુ સારો સમય શરૂ થવાનો છે, તું જલસા કર ને જલસા કર. આમ કરીને કહ્યું હતું. પણ આદુ મોટાભાઈની વાતો ક્યાં સાચી પડે છે? તને ખબર નથી મોટાભાઈની બધી વાતો સાચી જ પડે છે. અરે તને ખબર છે મને મોટાભાઈએ જ કહ્યું હતું કે જોજે નાનકા, એક દિવસ એવો આવશે જ્યારે એક ચા વેચવા વાળો આ દેશ ચલાવશે. પણ તું તો છગડો ઈ નહીં ચલાવે. બસ એ કાઈ પોચે, એ તો સમય જ બતાડશે. અને તું જોજે બહુ જલ્દી મારો સારો સમય શરૂ થવાનો છે. જોજે હું બહુ સારું કામ કરીને બતાવીશ, અને આ હું મજાક નથી કરી રહ્યો, હું તને સિરિયસલી ચેલેન્જ કરું છું. ઉડી બાબા, જેમ દરેક રાજા માટે એક રાણી હોય છે, દરેક પતિ માટે એક પત્ની હોય છે, એમ જ દરેક પુરુષ માટે એક બોસ હોય છે. આદુ ફોર યોર કાઇન્ડ ઇન્ફોર્મેશન, દરેક પત્ની પણ એક બોસ જ હોય છે. હું કામ પર જાઉં છું બોસ. બસ એ
અરે હા હા બેન, તમે ત્યાં દુકાને બેસો, હું આવું જ છું 10 મિનિટમાં. હા હા, બાબુ ત્યાં છે ને, તમે જુઓ નવી નવી સાડીઓ આવી છે. હા હા. અરે બેન, તમે 5 સાડી લેશો, એના ઉપર 1 સાડી ફ્રી. શું? અરે ના ના, એ તો અમારી ફરજમાં આવે ને બેન. હા હા, તમે ચિંતા નહીં કરો, બિંદાસ સાડીઓ લઈ લો. આદિત્ય શું કરે છે? તો અત્યારે અહીંયા નડિયા વગરનો રહી ગયો તો. ચાલો ઉતર, તમે જાઓ. અરે મારે નથી જવું, તું જા પહેલા. તમે જાઓ ને પહેલા. અરે જાણે, અરે તમે જા, તમે જાઓ ને, તમે મોટા ભાઈ છો અને તમે તમે તો કામ ધંધો કરતા માણસ છો ને, અને હું બેકાર છું. શું? હું બેકાર છું? હું બોલ્યો, હું બેકાર છું. I am too car. અરે તું નીચે ઉતર ને. તમે જાઓ. અરે ઉતર ને. અરે તમે જાઓ. અરે ઉતર ને. અરે તમે જાઓ મોટા ભાઈ. અરે છે મોટા ભાઈ, મારું મગજ અત્યારે બહુ ખરાબ છે, સખત ગુસ્સામાં છું. જો સીધી રીતે માની જાઓ અને નીચે જાઓ. કારણ કે હસમુખ ની દીકરી મને લોહી પી ગઈ છે. અકળાઈ રહી છે, કકડાટ કરી નાખ્યો છે. હા તો કકડાટ કરી જ નાખે ને, તું કોઈ કામ ધંધો ન કરે તો કકડાટ તું કરે જ ને, લોહી પી જ જાય. કઈક સારો ધંધો કર હવે. કોઈ સારી લાઈન પકડી લેવી જોઈએ. મળી ગઈ મને સારી લાઈન, મળી ગઈ. આજ પછી મેં ડિસાઈડ કરી લીધું છે કે હું હું ભાઈ બની જઈશ. આદિત્ય ભાઈ, હું ગુંડો બની જઈશ, હું વસૂલીનું કામ કરીશ, કોઈ મને નડશે તો હું એને નડી જઈશ. અંડરવર્લ્ડ કા ભાઈ આદુ કસાઈ કચ્ચા. ભાઈ તું પપ્પાનું નામ 100% રોશન કરીશ. ના ના મોટા ભાઈ, આ પપ્પાનું નામ તો છે ને મણીલાલ જ બરાબર છે. રોશન તો હું, રોશન તો રોશન તો હું તમારું નામ કરીશ. બોલો, આજ પછી કામ ધંધાની વાત કરશો? મારે શું કામ વાત કરવી જોઈએ? મારે શું કામ વાત કરવી જોઈએ? વેરી ગુડ. આજ પછી જો તમે કામ ધંધાની વાત કરી છે તો એટલું યાદ રાખજો, આદિત્ય કસાઈ. સોને કક્કુ કડકે ઠોક ડાલ, ઉસકો ટપકા ડાલ, સમજા? ચાલ રાખ. ક્યા વકીલ, ડર ગયા? જો મર ગયા, ઓર જો નહીં મરા, સમજો ભાગ ગયા. ઓ વિક્કી ભાઈ, આને દૂર રાખો, ગોળી છૂટી જશે ને તો હું છૂટી જઈશ. અરે સોરી સોરી, હું ભૂલી જ ગયો કે તમારો વકીલ છે. હા
રસિકી ભાઈ, એક 500 રૂપિયાની ભૂલ માટે તમે તમારા છેલ્લા એકાઉન્ટન્ટને કાપી નાખ્યો. ત્યાંથી હું તમારો એકાઉન્ટ અને પોલીસ કેસ હેન્ડલ કરું છું. આગે બી તું જ કરીશ. સમજી ગયો વિક્કી ભાઈ, સમજી ગયો. બોલ, શું છે આ વિક્કી વન્સ મોર ની બેલેન્સ શીટ? કેટલા રૂપિયા છે આપણી પાસે? હા, અને એ સાંભળ, સાચું બોલજે, તમારો વકીલ કમ સીએ વધારે છે, સાચો આંકડો બોલજે, નહીં તો ખબર છે. અત્યાર સુધી 7 બેંક અને 8 શહેરમાં આપણા બોગસ એકાઉન્ટ નું ટોટલ 1,57,738.40 રૂપિયા. અરે વાહ, 1,57,00,000 રૂપિયા આપણી પાસે. હા, કિડનેપિંગ, હા, તોફારી, ધાક ધમકી, સોનાની દાણ ચોરી અને મેચમાં સટ્ટો રમીને બનાવેલો છે બધો માલ. બ્લેક મની, બ્લેક મની. એ વકીલ, એ બ્લેક મની ને મારી પરસેવાની કમાણી છે, સમજો? બરાબર બરાબર છે. આ તમારી કાળી કમાણી છે ને, સરકારને ખબર પડશે ને તો 1 રૂપિયો પણ નહીં મળે.